નમસ્તે મિત્રો, આપણે જોઈએ SMC Rojmel વાઉચર એન્ટ્રી કઈ રીતે કરી શકાશે. એના માટે સેમ્પલ ડેટા છે, એને આપણે વાઉચર એન્ટ્રી કરીશું. આ સેમ્પલ ડેટા છે અને આ તારીખ, ખાતા વાઇઝ કેટલી સિલેક્ટ બાકી રહેવી જોઈએ એના આંકડા રોજમેલ ચાલુ કરીશું. વાઉચર એન્ટ્રી કોઈ પણ કરેલી નથી એટલે રોજમેલ ખાતા વાળી આવેલ છે બધા રિપોર્ટો નોંધ. એકાઉન્ટ્સ જોઈએ, એકાઉન્ટ્સમાં બે પ્રકારના એકાઉન્ટ્સ આવે. એક સિસ્ટમ એકાઉન્ટ જે ફિક્સ હોય, બદલવાની જરૂર નથી, અને રેગ્યુલર એકાઉન્ટ. તો હવે આપણે ડેટા એન્ટ્રી કરીશું. એક પછી એક વાઉચર શરૂઆતમાં બંધ સિલેક્ટ નાખી દઈશું 31/3 તારીખમાં. વ્યાજ, શાળા ગ્રાન્ટ અને એસટીપી ત્રણ ખાતા છે. એમાં વ્યાજનું તો ઓલરેડી છે, બનાવવાની જરૂર નથી. આપણે ફક્ત શાળા ગ્રાન્ટ અને એસટીપી એ બનાવીશું. આ ખાતા અને પરિશિષ્ટાંત ગ્રુપ માસિક અને વાર્ષિકમાં તમે કંઈ પણ લઈ શકશો. અહીંયા ખાતા એડ કર્યું છે ત્યારે એ જ ખાતા આપણે વાઉચર એન્ટ્રી વખતે બતાવશે. સિલેક્ટ નાખીશું 31/3/21. વ્યાજ ખાતે ₹100, વ્યાજ ખાતે બંધ સિલેક્ટ, બેંક જમામાં લખીશું 31 તારીખ. શાળા ગ્રાન્ટ, એ પણ બંધ સિલેક્ટ ₹200. 31 તારીખ એસટીપી બંધ સિલેક્ટ ₹300. હવે ખાતે છે 1/4/2021. ફક્ત 29 સિલેક્ટ બતાવવા માટે 0ની એન્ટ્રી. 1/4/21 આમાં કોઈ પણ ખાતું લઈ શકો. આમાં કંઈ પણ લખી શકો. આપણે આ જ વસ્તુ લઈશું. જમાવદાર ખાતે કંઈ લખ્યું નથી. 5/5/2021. 5/5/21 15 આચાર્યશ્રી તરફથી મળ્યા છે ₹400. તો જમામાં લખીશું 400.
અને 1 તારીખે શાળા ગ્રાન્ટમાં માસ્ટર માઇન્ડ અને 400 રૂપિયાનું ખર્ચ. શાળા ગ્રાન્ટ માસ્ટર માઇન્ડ ₹400 રૂપિયા. હવે ગ્રાન્ટની એન્ટ્રી કરીશું. ગ્રાન્ટ કઈ રીતે જમા કરી લેવી. 6/6/2021 શાળા ગ્રાન્ટ SSA તરફથી ગ્રાન્ટ મળી. ગ્રાન્ટ મળી છે 2000 રૂપિયા બેંકમાં જમા થયા છે. ગ્રાન્ટ મળી છે ત્યારે 5 નંબર અને જો કંઈ બીજી વિગતો હોય તો લખવી. બેંકનું નામ, BOB, જમા થયા તારીખ 6/6/21, ફાળવણી આદેશ XYZ અને તારીખ XYZ કોઈ પણ થઈ ગઈ. ગ્રાન્ટની એન્ટ્રી થઈ ગઈ. હવે ચેકથી ખર્ચ 7/7/21 શાળા ગ્રાન્ટ ખાતે ચેકથી ખર્ચ ફાઇલ સ્ટીલનો કબાટ લીધો. ચેકથી 500 રૂપિયા. ચેક નંબર 1 2 3 4 5. ચેક વટાવ્યા તારીખ જરૂરથી લખવી. બેંક રિકન્સિલેશનમાં કાઉન્ટિંગ કરવા માટે જરૂરી હોય. 21. હવે રોકડા ઉપાડની એન્ટ્રી કરીશું. 8/8 21 રોકડા ઉપાડ્યા. કેટલા ઉપાડ્યા છે? 200 રૂપિયા. કેશની એન્ટ્રી થઈ ગઈ છે. કેશની એન્ટ્રી તમારે જો હોય તો સોલ્વ કરશો. જે રીતે બેંકમાંથી 200 ઉધાર કર્યા છે અને રોકડ ખાતે જમા થઈ ગયા છે. 8/8/21 પદરની એન્ટ્રી છે. સોરી 5/5/21 ભરતભાઈને આપણે બોલી ગયા. 5/5/21 માસ્ટર માઇન્ડ પ્રિન્ટર 5/5/21 ઓકે. 8/8/21 રોકડા પડે. 8/8/21 ભરતભાઈને હવે પદરના નાણાં પરત લેવા છે. તો તારીખમાં લઈશું 8/8/21 પદરનું નાણાં પરત ચૂકવ્યા. કેવી રીતે ચૂકવ્યા છે? રોકડ 200 ને 9/9/21 ચેકથી લેતા છે.
20 15 ચૂકવ્યા. આ વખતે એન્ટ્રી બેંક ઉધારમાં કરીશું. બેંક ઉધારમાં કરી દઈશું. એની વિગત બીજી હોય તો નાખી દઈશું. વટાવ્યા તારીખ 9/9/21. ઓકે થઈ ગયું. અને 10/10 વ્યાજની એન્ટ્રી કરીશું. વ્યાજની એન્ટ્રી તારીખ 10/10/21. વ્યાજ 1/4 થી વ્યાજ મળે છે. 1/4 થી 30 સુધીનું વ્યાજ બેંકમાં જમા 10 રૂપિયા. આમાં એન્ટ્રી કોઈ કરવાની જરૂર નથી માટે આવું. ઓકે, હવે આપણે આ રિપોર્ટ ચેક કરીશું. 29,600 આ ગ્રાન્ટ આવે. એના વ્યાજ, શાળા ગ્રાન્ટ અને એસટીપીને બેલેન્સ ચેક કરીશું. એક વખત બધી એન્ટ્રી જોઈ લઈએ. ઓકે, ખાતાવાહી જોવા માટે આ બેંક 200 રૂપિયા ઉપાડ્યા. પદરના તમે જોઈ શકો 400 રૂપિયા જમા કરેલા છે અને 200 રોકડ અને 200 ચેકથી લીધા છે. રોકડમાં 8 તારીખે જે 200 ઉપાડેલા આવ્યા છે. વ્યાજ ઉગડતી શિલ્લક અને આ ઉગડતી શિલ્લક અને આ વ્યાજ મળ્યું. ફીસ બી કંઈ નથી. શાળા ગ્રાન્ટનો હિસાબ છે. બંધ શિલ્લક છે 200 રૂપિયા, 500 રૂપિયા. ખર્ચ રોકડ ખર્ચ અને એસટીપીમાં કોઈ એન્ટ્રી નથી, ફક્ત ઉગડતી શિલ્લક. ઓકે, રિપોર્ટ જોઈશું. 20-21 બંધ શિલ્લક. એસટીપી શાળા ગ્રાન્ટ વ્યાજ 700 રૂપિયા. 700 રૂપિયા. આ 700 રૂપિયા ઉગડતી શિલ્લક. 21-22 ઉગડતી શિલ્લક 1/4 ઉગડતી શિલ્લક 600. 5/5 આચાર્ય ભરતભાઈ જમા કરેલા 400 રૂપિયા. માસ્ટર માઇન્ડનું 400 રૂપિયાનું બિલ. માસ્ટર માઇન્ડ 400 રૂપિયા બિલ. 6 તારીખે ગ્રાન્ટ મળી. 2000. અને બાકીના તમામ ડેટા છે. ખાતાવહી જોઈશું. ખાતાવહી જોવા માટે 15 ખાતે 400 રૂપિયા જમા અને 400 રૂપિયા ઉધાર, 0 બેલેન્સ. વ્યાજ ખાતે ઉગડતી શિલ્લક 100 રૂપિયા અને 10 રૂપિયા વ્યાજ મળી, કુલ 110. શાળા ગ્રાન્ટ ખાતે 200, 900, 2013. આ 200 ઉગડતી શિલ્લક 200, 900 રૂપિયા ખર્ચ અને 1300 રૂપિયા શિલ્લક. છેલ્લું છે એસટીપીમાં કોઈ આવક જાવક નથી, ફક્ત 300 રૂપિયા ઉગડતી શિલ્લક. આ રીતે તમામ રિપોર્ટ તમે જોઈ શકશો. એક પ્રમાણપત્ર જોઈ લઈએ. પરિશિષ્ટ 10
પગાર ખાતે 400, વ્યાજ ખાતે 100 હતા, 10 વ્યાજ મળ્યું, 110 કેસની 0, શાળા ગ્રાન્ટ ખાતે 200 હતા અને 200 મળ્યા, 2200 900 1300 રૂપિયા બાકી રહે. એસટીપી 300, બીજો કોઈ લેવા દેવા નથી, 300 રૂપિયા. ઉઘડતી છેલ્લે 600 2010 ગ્રાન્ટ અને વ્યાજ એકચ્યુઅલ અને આ 400 રૂપિયા. પગાર ખાતાના 2410 અને 1710 કુલ બાકી. 1710 બાકી. આ 1710 બંધ થતી બચત નાણાં 710. બીજા રિપોર્ટ પ્રમાણે જોવું હોય તો વાઉચર બુક, સોરી આપણે વાઉચર નંબર આપ્યા નથી, વાઉચર નંબર આપી દે. ખર્ચ એનો એક વાઉચર નંબર આવશે 1 અને જેમ સ્ટીલ 2 પડ્યા છે. પગારના નાણાં 3 અને ચોથા નંબર ભરતભાઈ પગારના નાણાં 4. ઓકે. વાઉચર બુક ભરતભાઈ મોડાસા વાઉચર અન્ય છે બિલ પ્રમાણપત્ર. છે બિલ પ્રમાણપત્ર વિગત સાથે તમારે બિલ ચટાડવાના બાકી રહેશે. ઓકે, થેન્ક યુ. વિડીયો જોવા માટે આભાર. બાય બાય.